આ વિડીયો માત્ર શૈક્ષણિક ઉદ્દેશ્ય માટે બનાવવામાં આવેલો છે. ધીસ વિડીયો ઇઝ ફોર એજ્યુકેશન પર્પઝ ઓનલી. ગુજરાત આર્ટ્સ અને કોમર્સ કોલેજ સાંજની મનોવિજ્ઞાન વિભાગ આપનું હાર્દિક સ્વાગત કરે છે. બીએ સેમેસ્ટર 3માં આપણે પેપર નંબર 202 સાયકોપેથોલોજીમાં બચાવ પ્રયુક્તિનો અભ્યાસ કરી રહ્યા છીએ. અગાઉ આપણે યૌક્તિકીકરણ આ બચાવ પ્રયુક્તિ વિશે જાણકારી મેળવી હતી અને હવે આજે એના પછીની બચાવ પ્રયુક્તિની સમજૂતી મેળવવાના છીએ અને એનું નામ છે ધ્યાનાકર્ષક પ્રવૃત્તિ, ઇંગ્લિશમાં અટેન્શન ગેટિંગ બિહેવિયર. શબ્દ પરથી જ ખ્યાલ આવે છે કે ધ્યાન આકર્ષિત કરે એવી પ્રવૃત્તિ. મિત્રો, સરસ મજાના ચિત્ર સાથે આપણા આ વ્યાખ્યાનની શરૂઆત થઈ રહી છે. ઘણી વખત સમાજમાં તમે એવા લોકોને જોયા હશે કે જે લોકો બીજાનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરવા માટેના પ્રયત્ન કરતા હોય. ક્યારેક એવું બને છે કે કોઈ સંજોગો કે વ્યક્તિ એ વ્યક્તિ માટે જ્યારે ધમકીરૂપ સાબિત થાય ત્યારે વ્યક્તિને અસલામતીની લાગણી અનુભવાય છે અને એ અસલામતીમાંથી બચવા માટે, એમાંથી છૂટવા માટે વ્યક્તિ બીજાનું ધ્યાન ખેંચવાનો પ્રયત્ન કરે છે. સરસ મજાનું એક ઉદાહરણ આપું કે નાના હોઈએ અને અંધારામાં જતા બીક લાગે ત્યારે વ્યક્તિ મોટે મોટેથી ગીત ગાતો હોય છે. એટલે તમે જુઓ કે એ એક પ્રકારની મુશ્કેલીમાંથી બચવાનો રસ્તો છે. તો આમ વ્યક્તિ ધ્યાનાકર્ષક એનો ઉપયોગ કરે છે. વ્યક્તિ એમ માને છે કે બીજાનું ધ્યાન ખેંચવાની પ્રવૃત્તિ કરવાથી લોકોએ પોતાનો સ્વીકાર કર્યો છે, એટલે પોતાને પસંદ કરેલો છે એમ સાબિત થાય છે. પરંતુ સાથે સાથે વ્યક્તિ પોતે એ ભૂલી જાય છે કે ધ્યાન ખેંચવાની બિનજરૂરી પ્રવૃત્તિ કરવાથી બીજાની સ્વીકૃતિ પામી શકાતી નથી. એ માટે તો ખરેખર જે કરવા જેવું કામ હોય એ જ કરવું જોઈએ અને જો ન કરવા જેવું કામ કરીએ તો એનાથી હતાશા મળે છે, જેના કારણે સમાયોજનના પ્રશ્નો ઊભા થતા હોય છે. ઉદાહરણ તરીકે, પરીક્ષામાં સારા માર્ક્સ નથી આવતા માટે વિદ્યાર્થી એ ખૂબ તોફાન કરે છે અથવા બીજાને ધમકી આપે છે કે હું આત્મહત્યા કરી લઈશ અથવા પોતે બીમાર પડી જવાનો ઢોંગ કરે છે. તો આ ધ્યાન આકર્ષક પ્રવૃત્તિ છે, પણ એ પ્રવૃત્તિ એના વ્યક્તિત્વ વિકાસ માટે લાભદાયી બનતી નથી. તો આમ જે કાર્ય કરવા જેવું ન હોય એ કાર્ય કરવામાં આવે તો હતાશા કે નિષ્ફળતા જન્મતી હોય છે. અહીંયા ચિત્રમાં તમે જુઓ, એક છોકરો રિસાઈ ગયો છે. બાળકો રિસાઈને લોકોનું ધ્યાન આકર્ષિત કરવાના પ્રયત્ન કરતા હોય છે. બાજુમાં તમને વિચિત્ર પહેરવેશ પહેરેલી વ્યક્તિ દેખાશે. કેટલાક લોકોના પહેરવેશ તમે જુઓ કે જોઈને જ આપણને વિચિત્ર લાગે એમ. કપડાં પહેરવા માટે નહીં, પણ લોકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે એ કપડાં પહેરતા હોય છે. જે બાળકને માતા પિતાનો પ્રેમ ન મળતો હોય તે ઘરમાં ખાવાનો ઇનકાર કરીને બીજાનું ધ્યાન પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરે છે. પછી આવા પ્રયત્નને કારણે એવું પણ બને કે મા બાપ બાળકને મારતા હોય કે બીજી પણ સજા કરે, પણ બાળક એ બીજાનું ધ્યાન પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરે છે. ક્યારેક બાળક અવગણના પામવા કરતાં સજા પામવાનું પસંદ કરે છે. સ્કૂલમાં કોલેજમાં તોફાની વિદ્યાર્થી હોય છે ને, એની અંદર આવી માનસિકતા હોય છે. એને એમ થાય છે તોફાન કરશું એટલે ભલે સાહેબ વટે કે મારે, પણ એનાથી બીજા લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચી શકાય છે. એટલે આમ અવગણના પામીને રહેવું તેના કરતાં સજા પામવાનું એ વધારે પસંદ
કરતા હોય છે. માત્ર બાળકો જ આવું કરે છે એવું નથી, પુખ્ત વયની વ્યક્તિઓ પણ બીજાનું ધ્યાન ખેંચવાની પ્રવૃત્તિ કરતા હોય છે. આ પ્રવૃત્તિ જ્ઞાત અને અજ્ઞાત એમ બંને રીતે થાય છે. પુખ્ત વ્યક્તિ જો આવી પ્રવૃત્તિ કરતી હોય તો એ અજ્ઞાત રીતે થતી હોય છે. વ્યક્તિને પોતાને ખબર નથી કે પોતે આવું કરી રહ્યો છે. બીજાનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરવા માટે પોતે કેટલાક આવા પ્રયત્નો કરે છે એનો એને ખ્યાલ હોતો નથી. ઉદાહરણ આપેલું છે કે પતિનો તિરસ્કાર પામેલી પત્ની માંદી પડીને શુશ્રુષા મેળવીને ધ્યાન ખેંચે છે. પતિ ધ્યાન ન આપતો હોય એટલે સ્ત્રીને એવું લાગે છે કે મારા તરફથી ધ્યાન આપતા નથી, અને એટલા માટે એ બીમાર પડે છે. પોતે બીમાર છે એવું જણાવે છે અને એના દ્વારા એનું ધ્યાન આકર્ષિત કરવાનો પ્રયત્ન કરે છે. અહીંયા એક ઉદાહરણ જુઓ કે વ્યક્તિને ઘણા બધા લોકો દવા પીવડાવવાનો પ્રયત્ન કરે છે. કેટલાક લોકોને તેમની શક્તિ અને ગુણવત્તા એના ઉપર વિશ્વાસ નથી, એના દ્વારા એ જીવનમાં આગળ આવી નથી શકતા, અને એટલા માટે બીમાર પડીને કે બીજી કોઈ રીતે લોકોનું ધ્યાન પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આવી ખોટી રીતે ધ્યાન ખેંચવાની રીત એ સમાયોજન તરફ આપણને લઈ જતી નથી. માટે એ સમજવું જોઈએ કે આ રીત એ હિતકારી નથી, લાભદાયી નથી, અને આનાથી આપણને અને આપણા વ્યક્તિત્વને નુકસાન થાય છે. આવી રીતો બિન અસરકારક છે. આપણે થોડા સમય માટે લોકોનું ધ્યાન આપણી તરફ ખેંચી શકીએ છીએ, પણ એનાથી લાંબા ગાળે આપણને નુકસાન જતું હોય છે. અહીંયા તમે કેટલાક ચહેરાઓ જુઓ છો, કદાચ તમને નામ ખબર હશે. કોણ છે? એક અમિતાભ બચ્ચન છે, બીજા દેવાનંદ છે, રાજેન્દ્ર કુમાર છે, રાજેશ ખન્ના છે. મિત્રો, તમને એક બહુ સરસ ઉદાહરણ આપું. પહેલાના સમયની અંદર લોકો પોતાના ખીચામાં વોલેટ પાકીટ રાખે, અને એ પાકીટ ઉપર તમે જુઓ ને તો આવા ચિત્રો હતા. પાકીટની અંદર પણ હીરો કે હિરોઈનના ફોટા હોય. ઘણા લોકો તમે જુઓ ને એમાં હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ પોતાના રૂમની અંદર હીરો કે હિરોઈનના ફોટા લગાવીને રાખે છે. કેમ એવું બનતું હશે? ક્યારે આવો વિચાર આવ્યો? કેટલાક લોકો પાકીટની અંદર જે છે એ કોઈ ક્રિકેટરનો ફોટો રાખતા હશે. હવે પાકીટ જતા રહ્યા ને આપણે મોબાઈલની વાત કરીએ તો મોબાઈલમાં એવું જોવા મળે છે. તો એવું શા માટે બને છે? તો એના વિશેની સમજૂતી એ પછીની બચાવ પ્રયુક્તિમાં છે, અને એ છે તાદાત્મીકરણ. તાદાત્મીકરણ એક એવી પ્રક્રિયા છે કે જેમાં ધ્યેય પ્રાપ્તિમાં નિષ્ફળ નીવડેલી વ્યક્તિ અન્ય સફળતા પામેલા લોકો સાથે પોતાની જાતને એકરાર કરી દે છે. એટલે પોતે નિષ્ફળ નીવડ્યા છે તો જે વ્યક્તિ સફળ નીવડ્યા છે એની સાથે પોતાની જાતને જોડી દે છે. એટલે સફળ વ્યક્તિ પોતાની જ વ્યક્તિ છે એવું એની સાથેનું એક લાગણીનું જોડાણ કરી દે છે. તે એવું માને છે કે બીજા લોકોએ હાંસલ કરેલી કીર્તિ અને સિદ્ધિ પોતાની છે. બીજાએ સફળતા મેળવી છે ને એટલે પોતાની સિદ્ધિ માને છે, એમ માને છે કે આ સિદ્ધિ મને મેળવેલી છે. સંતોષ મેળવવાની આ એક રીત છે. ક્યારેક એવું બને છે કે કોઈ કારણસર વ્યક્તિ પોતે નક્કી કરેલો ધ્યેય પ્રાપ્ત ન કરી શકે, અને એટલા માટે એને નિષ્ફળતા કે હતાશાનો અનુભવ થાય છે. એમાંથી છુટકારો મેળવવા માટે એ ધ્યેય જેને પ્રાપ્ત કરેલો છે એવા લોકોની સિદ્ધિને એ પોતાની સિદ્ધિ માની લે છે. એ પોતાનો જ સફળતા છે એવું પોતે માની લે છે, અને એના દ્વારા સંતોષ મેળવે છે. અહીંયા તમે જુઓ બંને ચહેરાઓ. આ સચિન તેંડુલકર, એની બાજુમાં રહેલો એક વ્યક્તિ છે ને
જ્યાં સચિન તેંડુલકરની મેચ હોય ત્યાં એ વ્યક્તિ જોવા મળે. તેંડુલકર સાથેનું એનું તાદાત્મ્યીકરણ. તેંડુલકરની સિદ્ધિને પોતે સિદ્ધિ માને છે. તેંડુલકર 6-4 મારે એટલે પોતે આનંદિત થાય છે. આ એનું સુંદર ઉદાહરણ છે. તાદાત્મ્યીકરણનું સુંદર સ્વરૂપ એ વીર પૂજા છે. હતાશ પામેલો કોઈ વ્યક્તિ પોતાની ફૂટબોલની ટીમના વિજયને પોતાનો વિજય ગણાવે છે. ભારત મેચ જીતે ને એટલે કેટલાક લોકો અહીંયા ફટાકડા ફોડે. કેમ? બસ એ ટીમ જીતી ને એટલે હું જીતો, એમ, એ મારો ખેલાડી. તો આ જે છે એ વીર પૂજાનું ઉદાહરણ છે, એ તાદાત્મ્યીકરણ છે. એ વખતે પોતાની જવાબદારીઓ તરફ એ ઉપેક્ષા સેવે છે. પોતાની જવાબદારી શું છે એ જ વ્યક્તિ જોતો નથી. વક્તવ્યની વ્યક્તિ સુવિખ્યાત અને કીર્તિ સંપાદન કરેલા જૂથ સાથે પોતાની જાતની એકતા માને છે. પુખ્ત એટલે પરિપક્વ વ્યક્તિ હશે ને એ વ્યક્તિ, એવા જૂથ કે જે જૂથ સફળ થયા છે એની સાથે પોતાની જાતને જોડી દે છે. આપણા મિત્ર વર્તુળમાં કોઈને સિદ્ધિ મળી તો આપણે એવું માનીએ કે મારી સિદ્ધિ છે, મારો મિત્ર છે. કુટુંબમાં કોઈ વ્યક્તિને સિદ્ધિ મળે તો આપણે એવું કહીએ કે મારો ભાઈ છે, મારી બેન છે, મારા સગા છે. તો આ જે છે એના ઉદાહરણો છે. જુદી જુદી ક્લબ કે સંગઠનોમાં જે સભ્યપદ પ્રાપ્ત કરીએ છીએ એ પણ એનું ઉદાહરણ છે. ઘણા લોકો આપણને એવું કહેતા હોય કે હું તો આ જૂથનો સભ્ય છું, એમાં મારી ટીમ જીતેલી છે, મારી કોલેજની ટીમ, મારી કોલેજની અંતાક્ષરીની ટીમ જીતી. તો આ જે છે ને એ એનું એક તાદાત્મ્યીકરણ છે. કોઈ એવું કહેશે કે મારો પલાણો સગો એ ક્રિકેટ મેચનો ખેલાડી છે ટીમનો, તો એની સાથેનું એક તાદાત્મ્યીકરણ છે. તાદાત્મ્યીકરણની પ્રયુક્તિ દ્વારા વ્યક્તિ પોતાની અપૂર્ણતાઓને છુપાવે છે. પોતાની અંદર જે પૂર્તતા નથી વ્યક્તિ એને છુપાવે છે અને ધ્યાનને બીજી દિશામાં લઈ જવાનો પ્રયત્ન કરે છે. એટલે તાદાત્મ્યીકરણ એવું છે કે જેના દ્વારા વ્યક્તિ લોકોનું ધ્યાન બીજી તરફ લઈ જવાનો પ્રયત્ન કરે છે. આપણે ફક્ત કોઈ એક વ્યક્તિ સાથે જ નહીં પણ જૂથ સાથે પણ તાદાત્મ્યીકરણ કરીએ છીએ. આ બાળકને તમે જુઓ, કોની સાથે એનું તાદાત્મ્યીકરણ જણાય છે? સરસ, સૈનિક સાથેનું. તો આપણે કોઈ ક્લબમાં જોડાઈએ તો એ આપણી ક્લબ બની જાય છે. આ ક્લબ સાથેનું આપણું તાદાત્મ્યીકરણ છે. આપણા રોજબરોજમાં પણ આવું બને છે. જેમ કે આપણી નિશાળ, નાના બાળકો હોય ને એના માટે એની સ્કૂલ એનું તાદાત્મ્યીકરણ છે. બીજી સ્કૂલના વિદ્યાર્થી હશે ને તો તરત એમ કહેશે કે આ તો મારી સ્કૂલ છે, મારી સ્કૂલ. આમ આપણી ટીમ, જે ટીમના આપણે ખેલાડી હોઈએ, આપણી પાર્ટી, પક્ષ જેને કહીએ છીએ, આપણો દેશ, તો આવા બધા શબ્દ પ્રયોગ એ અજાણતા પણ તાદાત્મ્યીકરણનો આશરો છે. એટલે આપણે આવા શબ્દો બોલીએ છીએ ને એના દ્વારા આપણું એ તાદાત્મ્યીકરણ દર્શાવે છે. આપણે એમ કહેશું કે આપણી કોલેજ, તો કોલેજ સાથેનું આપણું તાદાત્મ્યીકરણ છે. આપણે એમ કહેશું કે આપણો ક્લાસ, આપણા ક્લાસ સાથેનું આપણું તાદાત્મ્યીકરણ છે. આપણા જૂથની સિદ્ધિઓને આપણે આપણી સિદ્ધિઓ માની લઈએ છીએ. આપણી કોલેજનો કોઈ વિદ્યાર્થી ગોલ્ડ મેડલ મેળવીને આવે છે એટલે આપણે એમ કહીએ છીએ કે તો મારી કોલેજનો વિદ્યાર્થી છે, અમારા ક્લાસનો વિદ્યાર્થી છે, આપણા દેશના વડાપ્રધાન ગુજરાતના છે માટે આપણે બધા એમ કહીએ છીએ કે તો અમારા છે. તો એની સાથેનું આપણું તાદાત્મ્યીકરણ દર્શાવે છે. આવું તાદાત્મ્યીકરણ સિદ્ધ કર્યા પછી પણ આપણે જે જૂથ સાથે એકતા માની હોય તેના વિરુદ્ધની જો કોઈ ટીકા કરે તો આપણાથી સહન થતું નથી. આપણે જેની સાથે તાદાત્મ્યીકરણ ધરાવીએ છીએ એના વિશે જો કોઈ ટીકા કરશે તો પછી એ સહન થતું નથી. જેમ કે આપણી કોલેજ વિશે કોઈ બોલે નિષેધક વાત તો આપણે તરત કહીએ કે અમારી કોલેજ વિશે આમ નહીં કહેવાનું, આમ છે એમ, એ મારા કુટુંબ વિશે આમ નહીં બોલવાનું,
મારી માતા વિશે આમ નહીં કહેવાનું, કારણ કે એની સાથેનું આપણું તાદાત્મ્યકરણ છે. તાદાત્મ્યકરણ એના લાભ અને ગેરલાભ બંને છે. અહીંયા તમે જુઓ, પિતા અને પુત્રનો સરસ મજાનો ફોટો છે, બંને પહેરવેશ એક સરખો પહેર્યો છે. બાળકનું તેના પિતા સાથેનું તાદાત્મ્યકરણ હોય છે. ઘણી વખત તમે એવું જોયું હશે કે પિતાએ કપડાં પહેર્યા હોય ને એવા જ કપડાં બાળક પહેરશે. પિતા જે રીતે બોલતા હશે ને એ રીતે બાળક બોલશે, પિતા જે રીતે વર્તન કરતા હશે એ રીતે બાળક વર્તન કરશે, કારણ કે બાળક પિતા સાથે તાદાત્મ્યકરણથી જોડાયેલો હોય છે. એના લાભ પણ છે, ગેરલાભ છે. ગેરલાભ એ છે કે તાદાત્મ્યકરણ વ્યક્તિને કુસમાયોજિત વર્તન તરફ દોરી જાય છે, અને લાભ એ છે કે સામાજિકરણ જેવું સારું કાર્ય પણ થઈ શકે છે. જેમ કે પોતાના માતા પિતા સાથે બાળકનું તાદાત્મ્યકરણ કેળવાય તો એ આત્મગૌરવ જાળવી શકે છે, સાથે સાથે માતા કે પિતાની વર્તન ભાત એટલે કે વર્તનની રીતિઓ એ બાળકની અંદર આવે છે. જેવી રીતે પિતા વર્તે છે ને એવી રીતે બાળક પણ વર્તન કરવાનું શીખે છે. પિતાના મનોવલણો જેવા છે એવા મનોવલણો બાળકના બને છે. પિતાના મૂલ્યો, માતાના મૂલ્યો, કુટુંબના મૂલ્યો એ બધાનું સંક્રમણ બાળકમાં થાય છે, અને એના કારણે બાળકમાં સારી વર્તન ભાત, મનોવલણો અને નૈતિક મૂલ્યો એનું ઘડતર થાય છે. પિતા એમ કહેશે કે જૂઠું ન બોલવું, એટલે બાળક એમ કહે કે જૂઠું ન બોલાય, અને બાળક જૂઠું નથી બોલતું. આ જે છે એ બાળકનું વિધાયક સંક્રમણ છે. એટલે તાદાત્મ્યકરણના ઘણા બધા લાભ છે, પણ જો બાળકની અંદર એ તાદાત્મ્યકરણ કોનું થાય છે એ મહત્વનું છે. સ્ટેનલિન, હિટલર કે ગુંડા તત્વો આવાનું જો તાદાત્મ્યકરણ થાય તો બાળક એના જેવા વર્તનો કરવાનું શીખે છે, અને એનું પરિણામ એવું આવે કે બાળક એના જેવું બનવા માટેનો પ્રયત્ન કરે છે. પણ આનાથી વિરુદ્ધનું, બાળક ભગવાન બુદ્ધ સાથે તાદાત્મ્યકરણ સાધે, મહાત્મા ગાંધીજી સાથે તાદાત્મ્યકરણ સાધે, શહીદ ભગતસિંહ સાથેનું એનું તાદાત્મ્યકરણ સધાય તો દેશને સારા અને આદર્શ નાગરિકો પ્રાપ્ત થાય છે. બાળકનું તાદાત્મ્યકરણ સ્વામી વિવેકાનંદ સાથે થાય તો બાળકની અંદર વિવેકાનંદના વિચારો, વિવેકાનંદના મૂલ્યો, વિવેકાનંદની નૈતિકતા, વિવેકાનંદની જીવનશૈલી આ બધાનો ખૂબ જ સારો એવો વિકાસ થાય છે. એટલે એ જરૂરી છે કે તાદાત્મ્યકરણ આપણે કોનું કરીએ છીએ. તો આમ તાદાત્મ્યકરણ ખૂબ જ સારી બાબત પણ છે, પણ એનો ઉપયોગ વારંવાર જો કરવામાં આવશે તો મૌલિકતા રહેશે નહીં. ઘણા લોકોને તમે જુઓ કે બીજી વ્યક્તિ બોલતી હોય ને એ સ્ટાઇલથી બોલવાની શરૂઆત કરે છે. હું તમને અહીંયા લેક્ચર આપું છું તો અમારી સાહજિક રીત છે, પણ હું કોઈ સાથે તાદાત્મ્યકરણ શરૂ કરી દઉં અને પછી હું આ રીતે બોલું, મિત્રો આ ક્લાસના મારા 200 વિદ્યાર્થીઓ આજે આપણે સમાજલક્ષી મનોવિજ્ઞાનમાં બચાવ પ્રયુક્તિની વાત કરવાના છીએ, બોલો મિત્રો વાત કરશું ને, તો તમે જુઓ કે આજે મેં વાત કરી ને એ મારું બીજા સાથેનું તાદાત્મ્યકરણ બનશે, અને એની અસર એવી થશે કે એમની સાથે તાદાત્મ્યકરણ કરવાને લીધે હું મારી મૌલિકતાને ખોઈ બેસીશ, એટલે પછીથી મારી મૌલિકતા ધીમે ધીમે નાશ પામતી જશે. એટલે પ્રસંગોપાત તાદાત્મ્યકરણ કરીએ તો એ આપણને સાચી દિશામાં જવા માટે સહાયરૂપ બને છે, પરંતુ તાદાત્મ્યકરણ લાંબા સમય સુધી જો કરવામાં આવશે તો પછી એ નુકસાનકારક બને છે. તાદાત્મ્યકરણ દ્વારા વ્યક્તિ અને જૂથમાં એકતાની ભાવના વિકસે છે, એટલે કે જે જૂથ સાથે આપણું તાદાત્મ્યકરણ હોય છે એના તરફ એકતાની લાગણી છે, આ મારું જૂથ છે એવી લાગણી છે.
હું તો ક્યારેય વિદેશમાં ગયો નથી, પણ તમને એક ઉદાહરણ આપું કે માનો કે આપણે વિદેશમાં ગયા હોય અને લંડનના એરપોર્ટ ઉપર આપણે ઉતરીએ અને કોઈક ભારતીય સામો મળીને આવીને આપણને એમ કે કેમ છો, ઇન્ડિયન છો, એટલે આપણને આનંદ થાય, આ તમારા દેશના છે. ત્યાં ભારતીય હોવાનો તાદાત્મ્ય થાય છે. એમાં એ વ્યક્તિ ગુજરાતી બોલે તો વિશેષ લાગણી થશે, ઓહો ગુજરાતી છો, એટલે ઓર મજા આવે. એમાં એ વ્યક્તિ એમ કહેશે કે હું તો અમદાવાદનો છું, તો આપણને એમ થાય કે આ તો મારા જ ગામના. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે પિયરનું કૂતરું વહાલું લાગે. આ છે ને તાદાત્મ્યકરણની ભાવના છે. તાદાત્મ્યકરણને કારણે વ્યક્તિની અંદર એકતા એ આવે છે. હવે પછીની ચોથી પ્રયુક્તિ છે પ્રોજેક્શન કે પ્રક્ષેપણ. અહીંયા એક ચિત્ર જુઓ. આ ચિત્રમાં તમને શું દેખાય છે? તમારે 7 સેકન્ડ સુધી એના વિશે વિચારવાનું છે. હું 7 કાઉન્ટ કરું છું અને તમે પછી મને જોઈને મેસેજ આપો કે તમે એમને એમાં શું જુઓ છો. 1, 2, 3, 4, 5, 6, 7. યસ, તો તમે જુઓ કે ઘણા લોકોએ એવું કહ્યું કે બે હાથ જોડેલા છે, કોઈકે એમ કહ્યું કે ઓલો કરચલિયા જેવું છે, હા ઉંદર જેવું લાગે છે, શરીરનો ભાગ છે, ભગવાન દેખાય છે. વાહ ભાઈ વાહ, ગણપતિ હમણાં જ ગઈ ને ગણેશ ચતુર્થી, માછલી, સરસ. હા હા હા, તો તમે જુઓ કે ઘણા બધા પ્રકારના જવાબો આવે છે, પણ બધાના જવાબ સાચા છે. કારણ કે આપણને શું દેખાય છે ને આપણે જોવાનું છે. શું છે આમાં? કંઈ છે જ નહીં, આ માત્ર રંગના ડાઘ છે. પ્રક્ષેપણની વાત અહીંયા મેં લખી છે. આપણે આપણા જે લક્ષણો અને દોષ સહન ન કરી શકીએ ને એ બીજા ઉપર આરોપિત કરીએ છીએ, અને આવી એક પ્રયુક્તિનું નામ છે પ્રક્ષેપણ. આપણે જે આ આરોપણ કરીએ છીએ ને એ અજ્ઞાત રીતે થાય છે, એટલે આપણને એ ખ્યાલ હોતો નથી. પ્રક્ષેપણ એવી રીત છે કે જેમાં વ્યક્તિ પોતાના આંતરિક જગતને બાહ્ય સ્વરૂપ આપે છે. આંતરિક જગત, મનમાં રહેલા વિચારો, મનના વલણો, મનની કલ્પનાઓ, એ બધાને આપણે બાહ્ય જગતની અંદર લઈ જઈએ છીએ, તો એ આપણું પ્રક્ષેપણ બને છે. પોતાના મનોવલણો વ્યક્તિ બીજામાં મૂકે છે. જેમ કે કાળા બજાર કરતો હોય ને એને બધે જ કાળા બજારિયા દેખાય. કારણ કે શું કામ? પોતે જ એવું કરે છે. પરીક્ષામાં ચોરી કરનાર વિદ્યાર્થી એ એવું માને કે બધા ચોરી જ કરે છે, એટલે બધા વિદ્યાર્થીઓ ચોર છે. કારણ કે પોતાના મનના વિચારો એ બીજામાં આરોપિત કરે છે. આમ એક વ્યક્તિ પ્રક્ષેપણની પ્રયુક્તિમાં પોતાના લક્ષણોની દ્રષ્ટિથી જ બીજા લોકોને જોવે છે કે સમજે છે. એટલે પોતાના વિચારોથી બીજાને જોવા, પોતાના લક્ષણોથી બીજાને જોવા, એવી એક આ રીત છે. પ્રક્ષેપણ કરનાર વ્યક્તિ પોતાના અવગુણ, પોતાની ઉણપ, પોતાની મર્યાદા, એનું આરોપણ બીજામાં કરે છે. છે બધું પોતામાં, પણ એ બીજામાં છે એવું જણાવે છે. વાંચતા પોતાને અંગ્રેજી નથી આવડતું, કહેશે એમ કે આપણા દેશમાં અંગ્રેજી બહુ કાચું, કોઈને વાંચતા જ ન આવડે, એટલે ન આવડ્યા વગર આટલી ચોપડીઓ લખી ગઈ. પણ પોતાની મર્યાદા એ બીજામાં જોવે છે. એનો આશરો લેતી વ્યક્તિને પોતાનો દોષ નથી દેખાતો અને એ દોષનું આરોપણ બીજામાં કરે છે. કોઈનો દોષ નહીં મળે ને તો છેલ્લે ભગવાનનો દોષ કાઢશે. મૂળા માણસની જાત છે ને, કોઈને મૂકે નહીં. રસ્તા ઉપર જાય, રસ્તામાં પથ્થરો આવે, પોતે પડી જાય, એટલે એમ નહીં કે મને પથ્થર દેખાણો નહીં, મારું ધ્યાન નહોતું, પણ એમ કહેશે કે કોઈકે રસ્તામાં પથ્થર મૂક્યો ને છેલ્લે કોઈકનો નામ નહીં દે તો ભગવાનનો નામ દેશે, ભગવાને મારી કિસ્મતમાં જ આવું લખ્યું છે પડવાનું. અરે મૂર્ખ, તો નીચે જોઈને હાલને શું કામ પડેશ? તો આ જે છે ને એ દોષ છે.
પરીક્ષામાં નાપાસ થનાર વિદ્યાર્થીને પોતાનો દોષ ન જો દેખાય એટલે શિક્ષકનો દોષ કાઢે કે સાહેબે કોઈ દી ભણાયું જ નહીં, સાહેબે તો આ કીધું જ નહોતું પૂછાશે, આઈએમપી આઈપીથી એમાંથી ન પૂછાણું, એટલે આ જે છે એ પ્રક્ષેપણ છે. પ્રક્ષેપણ પ્રયુક્તિમાંથી પ્રક્ષેપણ કસોટીઓ વિકાસ પામી છે અને એમાં એવું માનવામાં આવે છે કે વ્યક્તિ હંમેશા પોતાની લાગણી, મનોવલણ અને મૂલ્યો એ બીજી વ્યક્તિ કે પદાર્થમાં આરોપિત કરે છે. એક ઉદાહરણ આપું કે સાંજના સમયે 6-1 વાગ્યા પછી ખુલ્લું આકાશ દેખાતું હોય ને ત્યાં જઈને તમે બેસો ને આકાશના વાદળો જુઓ, તમને કોઈક આકાર દેખાશે. એ આકાર એવો દેખાશે કે જેવો તમારા મનમાં ખ્યાલ, કલ્પના, વિચાર, લાગણી હશે, કારણ કે આપણે આપણા વિચારોનું ત્યાં આરોપણ કરીએ છીએ. પ્રક્ષેપણ ચેતન વ્યક્તિ પર જ થાય છે એવું નથી, જડ પદાર્થો ઉપર પણ પ્રક્ષેપણ કરવામાં આવે છે. પરીક્ષામાં પેપર ઝડપથી ન લખી શક્યા ને પૂરું ન થયું ને તો આપણે હાવ નિર્જીવ બોલપેનનો વાંક કાઢવી, બોલો એમ કેવી કે બોલપેનના કારણે હું લખી ન શક્યો, જાણે કંપની વાળાએ એના હાટો સ્પેશિયલ બનાવી હોય એમ. સાહિત્યકાર અને ચિત્રકાર પણ પ્રક્ષેપણનો ઉપયોગ કરે છે અને પોતાના મનના ભાવને પોતાની કૃતિની અંદર રજૂ કરે છે, એ સર્જનાત્મક પ્રક્ષેપણ છે. પ્રક્ષેપણનો મર્યાદિત અને વિવેકપૂર્ણ રીતે જો ઉપયોગ કરીએ તો અવમૂલ્યાંકનમાંથી ઉગરી શકાય છે, સારી એવું સાહિત્ય સર્જન, સારી એવી કૃતિઓ, કલ્પના ચિત્રો એનું પણ સર્જન થાય છે. પણ જો અતિશય અને વધારે પડતો અમર્યાદિત ઉપયોગ કરશું તો પછી નુકસાન કરે છે અને મતિભ્રમ એટલે કાલ્પનિક ભ્રમો પણ જન્માવે છે. આપણી અતૃપ્ત ઈચ્છાઓ એનું પણ પ્રત્યક્ષ પણ થતું હોય છે, એનું આરોપણ આપણે બીજામાં કરીએ છીએ અને એના દ્વારા સંતોષ મેળવીએ છીએ. પોતે ડૉક્ટર ન થઈ શક્યો એટલે એ પિતા પોતાના પુત્રને ડૉક્ટર કરવા માટેના પ્રયત્ન કરે છે, પ્રક્ષેપણ છે. આ ખોટું નથી પણ એ એક પ્રકારનું પ્રક્ષેપણ તો છે જ. ટૂંકમાં આપણા વિચારો, આપણી ઈચ્છાઓ, આપણા નિષેધો, આપણા દોષો એનું આરોપણ બીજી વ્યક્તિ કે પદાર્થ ઉપર કરીએ છીએ એને પ્રક્ષેપણ કહેવામાં આવે છે. પ્રક્ષેપણ બે રીતનું હોય છે, એક છે આપણા અનિચ્છનીય અને અસ્વીકાર્ય વિચારો અને ઈચ્છાઓ કે પ્રેરણાઓ એનું આપણે બીજામાં આરોપણ કરીએ છીએ. એટલે આપણા અંદર જે અનિચ્છનીય વિચાર છે, અસ્વીકાર્ય વિચાર છે એનું આપણે બીજામાં આરોપણ કરીએ. આપણે માનવી છીએ આપણામાં જે છે એ અયોગ્ય વિચાર આવે અને વિચાર આવે તો એને આપણે અભિવ્યક્ત નથી કરતા, કારણ કે ઓલો સુપર ઈગો આપણને રોકે છે કે આવો વિચાર ન કરાય. એક રોડ ઉપરથી સરસ મજાની ગાડીને હું જતા જોઉં અને મને એ BMW ગાડી જોઈને ઈચ્છા થાય કે મારી પાસે હોય તો, પણ હું લઈ શકું એમ નથી, એટલે એવો વિચાર આવે કે લાઈને એની પાસેથી 5 કિલોન 2 આંટા મારી આવું. પણ આવું કરાય નહીં, મારો સુપર ઈગો મને ના પાડે છે. તો આવા જે વિચારો, આપણી પ્રેરણાઓ એનું આપણે બીજામાં આરોપણ કરીએ છીએ. ભૂલો અને દોષોનું આરોપણ બીજા ઉપર કરીએ, આમ બે રીતનું પ્રક્ષેપણ થાય છે. સોરેન્સ અને માંમ એ બીજી પ્રયુક્તિની જેમ પ્રક્ષેપણને પણ અર્થહીન ગણાવે છે, એટલે કે એ લાંબા ગાળે નુકસાનકારક બને છે. મિત્રો, આ બધી આપણી દોષારોપક બચાવ પ્રયુક્તિઓ વિશેની ચર્ચા હતી, સમજૂતી હતી. આક્રમક પ્રયુક્તિઓ ત્યાર પછી દોષારોપક પ્રયુક્તિઓને પણ અહીંયા આપણે પૂર્ણ કરી છે અને હવે પછી આપણે પલાયનાત્મક બચાવ પ્રયુક્તિઓ એ ત્રીજા મુદ્દાની શરૂઆત કરવાના છીએ. મિત્રો, આશા છે કે આ મુદ્દાની સરળ રીતે તમને સમજૂતી મળી હશે. આ વિડીયોને તમે YouTube ચેનલ પર જોઈ શકો છો. મારી આ વેબસાઇટની મુલાકાત દ્વારા તમે મનોવિજ્ઞાનની નવી નવી બાબતોથી અપડેટ થઈ શકશો
અને ફેસબુક પેજ દ્વારા આપણે કોમ્યુનિકેશન, આંતરક્રિયાઓ, નોન વર્બલ વર્બલ કોમ્યુનિકેશન પણ કરીએ છીએ. તો એના દ્વારા પણ એની સાથે જોડાવો. હજી સુધી તમે જો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા જે વિડીયો અપલોડ થાય એના વિશેની માહિતી તમને મળી રહે. તો આજે આપણે આપણા આ મુદ્દાને, આ વ્યાખ્યાનને અહીંયા પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ.